સેતપુર શહેરમાં પ્રાથમિક કુમાર શાળા નંબર 4 ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની શાળા પ્રવેશોત્સવ સેતપુર શહેર સહિત ગામની શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કર્યો. શાળા પ્રવેશોત્સવથી આજે શિક્ષણનો વ્યાપ વધ્યો છે અને ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે. કોઈપણ બાળક શિક્ષણથી વંચિત રહી ના જાય તે માટેની અદ્ભુત વ્યવસ્થા રાજ્ય સરકાર કરી રહી છે. આ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવોને પુસ્તક આપીને આવકારવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ વૃક્ષરોપણ, બેટી બચાવો જેવા વિવિધ વિષયો ઉપર વિદ્યાર્થીઓએ વક્તવ્ય રજૂ કર્યા હતા. પ્રવેશપાત્ર બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી, સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સેતપુર નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પટેલ, શાસન અધિકારી જેડી જોશી, સીઆરસી કોઓર્ડિનેટર ધીરજભાઈ તેમજ સ્કૂલના આચાર્ય ભરતભાઈ અને શિક્ષણગણ તેમજ વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 સરકાર દ્વારા જ્યારે શરૂ કરવામાં આવ્યો છે ત્યારે આજે 26 તારીખે અમો પ્રાથમિક કુમાર શાળા નંબર 4ની અંદર એની ઉજવણી કરી રહ્યા છે. મારી સાથે અહીંયા મુખ્ય અધિકારી તરીકે માર્ગદર્શન આપવા માટે નગરપાલિકા સિદ્ધપુરના પ્રમુખ શ્રીમતી અનિતાબેન પટેલ અહીંયા આવ્યા છે. ત્યારે પ્રાથમિક કુમાર શાળા નંબર 4ની અંદર એનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. બાલવાટિકામાં પ્રવેશપત્ર બાળકો, ધોરણ 1ની અંદર પ્રવેશપત્ર બાળકો, આ તમામને બહેનના હસ્તે પ્રવેશ અપાવવામાં આવ્યો. બાળકોને સરસ મજાની શિક્ષણની કીટ આપવામાં આવી અને એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ગામના અગ્રગણ્ય વાલીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ અને શિક્ષકોએ ખૂબ જહેમત ઉઠાવીને અમારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો. સતત 3 દિવસ સુધી અમે 26, 27 અને 28 અલગ અલગ પ્રકારના ગામોની અંદર જઈ અને આવા કાર્યક્રમો અમે કરવાના છીએ અને આશા રાખું છું કે સરકારે જે હેતુથી એ આ કાર્યક્રમને મુકાવ્યો છે એ હેતુ બર આવે એ માટે અમે સખત પ્રયત્ન કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. પ્રાથમિક કુમાર શાળા નંબર 4ના અત્યારે હું જગદીશભાઈ કે કટારા. આજના કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ તથા નગરપાલિકાના સદસ્યશ્રીઓ, શાસનાધિકારી સાહેબ જેડી જોશી સાહેબ, લાયજન અધિકારી ધીરજભાઈ સાહેબ, મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીગણ અને વિદ્યાર્થી મિત્રો, આજના આ કાર્યક્રમમાં બાળવાટિકામાં 38 વિદ્યાર્થીઓને નવીન પ્રવેશ મેળવ્યો તે બદલ વિદ્યાર્થીઓ અને વાલીઓનો ને ખૂબ ખૂબ અભિનંદન. આપણી શાળા આજે દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે. આજે આપણી શાળા PM3માં પસંદગી પામી છે, જે આપણા માટે ખૂબ મહત્વનો મુદ્દો બની જાય છે. મહોત્સવની અંદર પધારે શાસન અધિકારી શ્રી જોશી સાહેબ, લાયઝન અધિકારી ધીરજભાઈ તથા મારા નગરપાલિકાના સાથી સદસ્યો ભરતભાઈ મોદી, મીનાબેન, કરુણાબેન, કમલેશભાઈ તથા અન્ય મંચસ્થ મહેમાનો તથા વાલા બાળકો, બસ આજના દિવસે જે બી નાના બાળકો પ્રવેશ કર્યો છે બધાને હું અભિનંદન પાઠવું છું. સરકાર શ્રી દ્વારા એક પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે એ માટે આવા બધા પ્રોગ્રામો કરવામાં આવતા હોય છે, તો શા માટે આપણે આ પ્રોગ્રામોનો લાભ ના લઈએ, શા માટે શિક્ષણનો લાભ ના લઈએ? તો તમામ વાલીઓને પણ મારી એક વિનંતી છે કે આપણી પણ ફરજ આવે છે કે આપણા બાળકોને સ્કૂલમાં રેગ્યુલર મોકલવા અને શિક્ષણનો લાભ લેવડાવો. આજના સમયમાં સરકાર શ્રી દ્વારા અનેક સુવિધાઓ પણ આપવામાં આવે છે સ્કૂલની અંદર, જેમ કે સ્માર્ટ બોર્ડ, કમ્પ્યુટર અને ખૂબ જ પારંગત શિક્ષકો પણ આપવામાં આવે છે. તો આ બધાનો જ લાભ આપણે લેવો જોઈએ અને બાળકો જ્યારે આજે પહેલા